મિલેટ વીકના છઠ્ઠા દિવસે આપણે નવું એટલે કે પ્રોસો મિલેટ લઈએ. ક્રીમ કલરના આવા નાના દાણાવાળું, હિન્દીમાં જેને ચેનો કે બરી અથવા ગુજરાતીમાં ચેનો કહેવાતું આ પ્રોસો મિલેટ ગ્લુટેન ફ્રી છે. સાથે તેમાં મિનરલ, ડાયટરી ફાઇબર, વિટામિન ખૂબ જ છે, માટે તે બેડ કોલેસ્ટ્રોલને ઘટાડે, નર્વ સિસ્ટમ સારી રાખે છે, સ્કિન પર કરતલી પણ પડતી અટકાવે છે અને ડાયાબિટીસ માટે તો ઉપકારક છે. જે ભાત નાસ્તાને પેટ ભરી અને ખાવો ને તો ખાઈ શકાય છે અને ગુણકારી પણ છે. પણ આજે તો પ્રોસો મિલેટમાંથી આપણે બધાને મન ભાવતો હાંડવો અને સ્ટીમ ઢોકળા બનાવશું. બનાવવાની શરૂઆત ઢોકળા અને હાંડવાનું બેટર બનાવવાથી કરીએ. કલરમાં આવું ગોલ્ડન ક્રીમ કલરના નાના દાણાવાળું પ્રોસો મિલેટ છે ને તે 1 કપ લીધું છે, જેને એક પોળા બાઉલમાં ઉમેરી દઈશું. તેની સાથે અડધો કપ ચણાની દાળ અને 1/4 કપ મગની દાળ ઉમેરી દઈએ. હવે મિલેટ અને દાળ ડૂબે ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી બધું ઘસી અને સાફ કરશું, જેથી તેમાં ચીપકેલ અશુદ્ધિ કે ઝીણો કચરો હોય ને તો તે દૂર થઈ જાય. બસ બધું સાફ કર્યા પછી ડોળા પાણીને કાઢી લઈએ. ફરીથી મિલેટ અને દાળ ડૂબે ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી દઈશું. હવે ઢાંકણ ઢાંકી 4 કલાક માટે આ બધું પલળવા રાખી દઈએ. અહીં મિલેટ અને દાળ પલળતા હવે 4 કલાક થઈ ગઈ છે, તો બાઉલનું ઢાંકણ ખોલીએ. જુઓ, દાળ અને મિલેટ એકદમ સરસ પલળી ગયા છે અને સાઇઝમાં મોટા થઈ હાથ વડે ટુકડા પણ થઈ જાય છે. પણ આપણે તો આ પ્રોસો મિલેટ અને દાળનું હાંડવા અને ઢોકળા માટેનું બેટર બનાવવું છે, તો મિક્સરના લિક્વિડ ગ્રાઇન્ડિંગ જારમાં પલાળેલા દાળ અને પ્રોસો મિલેટના મિશ્રણને જારા વડે નીતારતા જઈ જારમાં ઉમેરી દેવાના છે. બધું જ મિશ્રણ જારમાં ઉમેરાઈ ગયું છે, તો હવે આ સમયે અડધો કપ ખાટું દહીં અને અડધો કપ પાણી મિશ્રણમાં ઉમેરી દઈશું. જારનું ઢાંકણ ઢાંકી મિશ્રણ પીસી લેવાનું. પીસ્યા પછી બનેલા હાંડવા અને ઢોકળાના મિશ્રણને હવે એક પોળા બાઉલમાં કાઢી લઈશું, કારણ કે આપણે તો આ મિશ્રણમાં આથો લાવવાનો છે. બધું મિશ્રણ બાઉલમાં કાઢી લીધું છે. હવે ઢાંકણ ઢાંકી લગભગ 8 થી 10 કલાક માટે આ મિશ્રણને આથો આવવા રાખી દઈએ. અહીં હવે 10 કલાક પછી આથો આવી ગયો છે, તો મિશ્રણનું ઢાંકણ ખોલીશું. અહીં ચમચા વડે ચલાવતા જુઓ, મિશ્રણમાં એકદમ સરસ આથો આવી ગયો છે. સાથે અંદર થયેલા એર બબલ્સ પણ આપણને દેખાઈ રહ્યા છે. તો આજે આપણે આ મિશ્રણમાંથી હાંડવો અને ઢોકળા બંને બનાવવાના છીએ, તો તેના માટે અડધા મિશ્રણને બીજા બાઉલમાં કાઢી લઈશું, એટલે કે મિશ્રણના 2 ભાગ કરી લેવાના છે. અહીં મારે આજે ઢોકળા ઓછા અને હાંડવો વધારે બનાવવો છે, તો મેં એ રીતે મિશ્રણના ભાગ કર્યા છે. પ્રથમ આપણે હાંડવા માટેનું મિશ્રણ તૈયાર કરી લઈએ. તો તેના માટે આથાવાળા મિશ્રણમાં 1 બાઉલ ખમણેલી દૂધી ઉમેરશું. સાથે આદુ, લીલા મરચાં અને લસણની 2 ટીસ્પૂન જેટલી પેસ્ટ ઉમેરવાની છે. તેની સાથે 3/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર, 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/4 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન આખા મરી, 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા અને સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. હવે 1 ટીસ્પૂન ખાંડ પણ ઉપરથી ઉમેરી બધું એકદમ સરસ ચમચા વડે મિક્સ કરી લેવાનું છે, જેથી બધા મસાલા, બેકિંગ સોડા મિશ્રણમાં મિક્સ થઈ જાય અને મિશ્રણ બેકિંગ સોડાના કારણે થોડું ફ્લફી પણ બની જાય. લગભગ 1 મિનિટ સુધી સતત મિક્સ કર્યા પછી આ મિશ્રણને સાઈડમાં રાખી અને હવે ઢોકળા માટેનું બેટર પણ સાથે તૈયાર કરી લઈએ. જેના માટે બાકી રાખેલા બેટરમાં 3/4 ટીસ્પૂન મીઠું, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન જેટલું તેલ અને હવે છેલ્લે 1 ટેબલસ્પૂન જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. હવે બધું એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું, જેથી એકદમ જાળીદાર ઢોકળાનું પરફેક્ટ મિશ્રણ બની અને તૈયાર થાય. અડધી મિનિટ મિક્સ કરતાં ઢોકળા માટેનું પરફેક્ટ મિશ્રણ બની ગયું છે. અહીં આપણે પ્રોસો મિલેટના ઉપયોગથી દાળ ચોખામાંથી બનાવીએ ને એવા જ હાંડવા અને ઢોકળા બંનેનું મિશ્રણ બની અને તૈયાર થઈ ગયું છે. તો પ્રથમ આપણે ઢોકળા બનાવવા માટે એક કાંઠાવાળી ડીશ અથવા તો નાની થાળી લઈશું. તેમાં સહેજ એવું તેલ ઉમેરી થાળીમાં બધું એકદમ સરસ તેલ લગાવી લેવાનું છે. તેલ લગાવ્યા પછી હવે આ થાળીમાં બનાવેલું ઢોકળાનું બેટર છે ને તે બધું ઉમેરી દેવાનું. બધું બેટર થાળીમાં ઉમેર્યા પછી થાળીને આ રીતે થપથપાવી અને થાળીમાં બેટર છે ને તે એક સરખું સેટ કરી દઈશું. થાળીમાં બેટર સેટ થઈ જાય ને એટલે ઉપરથી થોડી એવી સમારેલી કોથમીર અને લાલ મરચું પાવડર વડે ગાર્નિશ કરી દઈએ. ત્યાર પછી ગેસની મીડિયમ ફ્લેમ પર ઇડલી ઢોકળાના સ્ટીમરમાં ગરમ કરવા રાખેલ પાણી ગરમ થઈ ગયું છે, તો સ્ટેન્ડ પર ઢોકળાની ડીશ ગોઠવી દઈએ. હવે સ્ટીમરનું ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ફ્લેમ પર 15 મિનિટ માટે ઢોકળા સ્ટીમ થવા માટે રાખી દેવાના છે. ઢોકળા સ્ટીમ થાય છે ને એ દરમિયાન હાંડવો પણ બનાવી લઈએ. આજે આપણે પેનમાં હાંડવો બનાવશું, તો ગેસની લો ફ્લેમ પર એક નાની પેનમાં 3 ટીસ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે ઉમેરી દઈએ. તેલ સાથે હવે અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું,
અડધી ટીસ્પૂન સૂકા ધાણા, અડધી ટીસ્પૂન સફેદ તલ, 1 સૂકું લાલ મરચું અને મીઠા લીમડાના પાન અને સાથે 1/8 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી વઘાર થવા દઈશું. વઘારમાં રાઈ, જીરું, તલ ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે દૂધી ઉમેરી બનાવેલું હાંડવાનું બેટરમાંથી 2 ચમચા જેટલું બેટર છે ને તે સતરાતા વઘારમાં ઉમેરી દેવાનું છે. અહીં મેં નાની પેન લીધી છે જેથી નાની સાઇઝનો હાંડવો બનશે. હવે ઉમેરેલા બેટરને થોડું એવું ફેલાવી દઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી 5 થી 7 મિનિટ માટે એક સાઈડ હાંડવાને ગેસની લો ફ્લેમ પર ચડવા દઈશું. અહીં જુઓ ઢોકળા પણ સ્ટીમ થઈ રહ્યા છે અને હાંડવો પણ બની રહ્યો છે. લગભગ 5 થી 6 મિનિટ પછી હાંડવાની એક સાઈડ ચડી એકદમ સરસ સુગંધ આવવા લાગી છે તો પેનનું ઢાંકણ ખોલી તવેથા વડે હાંડવાની સાઈડ ચેન્જ કરશું. લાકડાના તવેથાથી સાઈડ ચેન્જ કરવાનું મને નથી ફાવ્યું માટે સ્ટીલના તવેથાથી આ રીતે સહેજ એવી ધ્યાન રાખી નીચેનું કડક થયેલું પડ લેયર તૂટી ન જાય ને તે રીતે સાઈડ ચેન્જ કરશું. જુઓ ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલર સાથે ઉપરથી એકદમ ક્રિસ્પી કડક લેયર બની એક સાઈડ હાંડવો ચડી ગયો છે અને પ્રોસો મિલેટનો હાંડવો કે પછી દાળ ચોખાનો હાંડવો આવો ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલરનો શેકશું ને તો જ ઉપરથી એકદમ ક્રિસ્પી પડ સાથે આ હાંડવો ખાવાની સાચી મજા આવશે. હવે બીજી સાઈડ ચેન્જ કરેલા હાંડવામાં માત્ર ઉપરથી સહેજ એવું તેલ ઉમેરી દઈશું. ત્યાર પછી થોડું એવું લાલ મરચું પાવડર પણ ઉપરથી સ્પ્રેડ કરી લઈએ. ફરી ઢાંકણ ઢાંકી હાંડવો ગેસની લો ફ્લેમ પર ચડવા દઈશું. આટલું કર્યું ને એ દરમિયાન સ્ટીમરમાં સુગંધીદાર ઢોકળા પણ સ્ટીમ થઈ ગયા છે. સ્ટીમરનું ઢાંકણ ખોલતા જુઓ જરા પણ ખ્યાલ ના આવે કે આ બનેલા આ ખાટા લાઈવ ઢોકળા છે ને તે દાળ ચોખામાંથી નહીં પણ તો પ્રોસો મિલેટમાંથી બનેલા છે. ચપ્પુ વડે ચેક કરતાં તે અંદર સુધી સ્ટીમ થઈ ગયા છે. તો પ્રોસો મિલેટના બનેલા આ ઢોકળાની ડીશને સ્ટીમરમાંથી હવે બહાર કાઢી અને સ્ટેન્ડ પર લઈ લઈશું અને ઠંડી થવા માટે પણ રાખી દઈએ. હવે બીજી સાઈડ હાંડવો પણ ચડી ગયો છે તો તે પેનનું પણ ઢાંકણ ખોલી ચપ્પુ વડે ચેક કરતાં હાંડવો અંદર સુધી ચડી ગયો છે અને હવે હાંડવાની સાઈડ પણ ધીરે રહી અને ચેન્જ કરી દઈએ. બીજી સાઈડ પણ ડાર્ક ગોલ્ડન બ્રાઉન એકદમ સરસ હાંડવો શેકાઈ ગયો છે તો તૈયાર થયેલા આ હાંડવાને આપણે પેનમાંથી કાઢી લઈએ અને હવે એક ડીશમાં પણ રાખી દઈશું. આ જ રીતે બીજો હાંડવો પણ બનાવી અને શેકી તૈયાર કરી લેવાનો છે. અહીં જુઓ વઘારમાં શેકાયેલા ધાણા, તલ, રાઈ, જીરું ઉપરથી બેસી જઈ ઉપરથી ક્રિસ્પી પડ સાથે અંદરથી એકદમ સોફ્ટ હાંડવો બની અને તૈયાર થઈ ગયો છે. ચપ્પુ વડે હાંડવાનો ટુકડો કરતાં પણ અંદરથી સોફ્ટ કેટલો સરસ લાગી રહ્યો છે અને ઉપરથી ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન પડ પણ બન્યું છે. દૂધી સાથે પ્રોસો મિલેટનો આ સ્વાદિષ્ટ હાંડવો બની તૈયાર થઈ ગયો છે. આ હાંડવો જોતા શું ચાખશો ને તો પણ કોઈને ખ્યાલ નહીં આવે કે આ હાંડવો ચોખામાંથી નહીં પરંતુ ગુણોથી ભરપૂર પ્રોસો મિલેટમાંથી બન્યો છે. હવે એ જ રીતે ઠંડા થયેલા ઢોકળાની થાળીમાં પણ કટ લગાવી લઈએ જેથી ઢોકળાના પણ પીસ કરી શકાય. ઢોકળાની થાળીમાં કટ લગાવ્યા પછી ઢોકળાના પીસ કરતાં જુઓ નોર્મલ દાળ ચોખાના બને ને બસ એવા સોફ્ટ એટલા સ્વાદિષ્ટ પ્રોસો મિલેટના ઢોકળા બની ગયા છે. તો બનાવેલા લાઈવ ખાટા ઢોકળાને લસણની લાલ ચટણી સાથે પીરસી પણ લઈએ. એકદમ સોફ્ટ ખાટા ઢોકળા જોઈને ખાવાનું મન થઈ જાય છે ને. ઘરમાં પણ વારંવાર બનાવી અને પીરસશો ને તો ઢોકળા એટલા ભાવશે ને કે પ્રોસો મિલેટના બન્યા છે તે ખ્યાલ પણ નહીં આવે. એ વાત ચોક્કસ. ફ્રેન્ડ્સ, આજે એક ખૂબ જ જૂનું ધાન્ય પ્રોસો મિલેટ જે આપણા માટે અજાણ્યું અને નવું હતું જેને ગુજરાતીમાં ચેનો પણ કહેવાય છે તેની બનતી રોજબરોજ વાનગીમાં આપણે ઢોકળા અને હાંડવો બનાવ્યો. ખરેખર ખૂબ જ સ્વાદિષ્ટ બનતા આ ઢોકળા અને હાંડવો એ સાથે બીજી અનેક રેસીપી બને છે. તો આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ઉપયોગી લાગી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. તેની સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો જેથી આવી અલગ અલગ માહિતી સાથે અલગ અલગ મિલેટના આવતા વિડીયો તમે જરૂરથી જોઈ શકો. ફરીથી મળશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.